આજુબાજુ ખાલી ને ખાલી ગ્રીન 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 જ દેખાય છે બધું અને આખું જંગલ છે. नया पेड़ का खोज किया है मुल्ला भाई. अंकल और कितना दूर है? अरे अभी तो आया है चलो सही बात है. अरे तो इसकी बॉडी देखो. एक बात, नदी क्रॉस करके थोड़ा ऊपर चलना तो मजा आएगा. थोड़ा 5-7 मिनट चलने का ऊपर. मतलब अंदर है क्या इधर? उधर ये पानी का ऐसा दूध गिर रहा है. अच्छा. ऐसा इधर एक छोटा सा कैनल टाइप आएगा, नदी टाइप. उसको क्रॉस करके उधर से सीधा रास्ता चलना और थोड़ा 5 मिनट ऊपर जाना तो एक जगह मिलेगा नहाने का जबरदस्त. थैंक यू. कपड़ा लिया कि नहीं? तो भाई ये क्या सांप है भाई? ओ माय गॉड. अरे देख रियल में. ओ माय गॉड सांप. ओ माय गॉड सांप. भाई रियल में सांप है. सांप है बे. सांप है बे. तेरे गले की सुन. बच्चा है बच्चा. तो गए इधर आ जा. क्यों? दोस्तों જોઈ રહ્યા તો પાછળ ઝરણું પડી રહ્યું છે અને મજા નહીં રહ્યા છે. ખૂબ જ સરસ મજાનું પ્લેસ છે. બહુ જ મજા આવી રહી છે. હવે જઈએ આપણે પણ નાહવા માટે. જોઈ રહ્યા તો કેટલું પાણી ફોર્સથી આવી રહ્યું છે. હા ભાઈ વિડીયો બનાવીએ છીએ. બોલો શું નાહવાનું કે નહીં નાહવાનું? કપડાં પહેરીને કે કપડાં વગર? हमारा वीडियो
ले लो। બસ દોસ્તો અત્યારે નહીં આવી ગયા છે, બહુ જ મજા આવી નાહવાની. ઝરણું જોરદાર પડતું હતું, તમે પણ જોયું હશે. તો હવે 3 વાગી ગયા છે, હજુ સુધી કંઈ ખાધું નથી. તો હવે જઈએ છીએ જમવા માટે. બધા અત્યારે નહીં આવી રહ્યા છે. પહેલવાન શું ભાઈ, નાહવાની મજા આવી કે નહીં? हाँ भाई। કેવી મજા આવી? અત્યારે આવ્યા છે અમે લોકો જમવા માટે. સવારથી કંઈ ખાધું નથી. બસ હવે દોસ્તો ઘરે જઈ રહ્યા છે. રસ્તામાં રોકી છે ગાડી. आईफोन दिखा रहा है. बोल के गंदी गंदी दा स्पीकर आंदा बोल के सानू दा नी प्यार ना बोल के नाड़ा गंदी दा स्पीकर आंदा बोल के लगे जत्ती थल्ले जिंदगी दे बाजरू यार टुट मेरे मोदा दिल खोल के बल बल है कि चले दी हां दी दी नारे नीले बल बल है कि चले दी. માટે આટલું. ફરી મળીશું નવા વ્લોગ સાથે. યાર વ્લોગ ગમ્યો તો પ્લીઝ લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ દોસ્તો હદની બધા વોટરફોલ ગયા હતા, એની પહેલાં અમે લોકો પાવાગઢ પણ ગયા હતા એ જ દિવસે. અને પાવાગઢનો પણ વ્લોગ શૂટ કર્યો છે અને આ ચેનલમાં છે જ દોસ્તો. અને એવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને ડાયરેક્ટ તમે પાવાગઢનો પણ વ્લોગ જોઈ શકો છો. તો બસ આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વ્લોગ સાથે.